નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય ગણિતમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપેલી સંખ્યાને આપણે આપેલા શબ્દોને અંકોમાં લખવાના છે. તો કેવી રીતે લખીશું એ તમારે સમજવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે દશાંશ ચિહ્નવાળી સંખ્યાને અંકોમાં લખતા અને શબ્દોમાં લખતા શીખ્યા છે. આજે શબ્દોમાંથી અંકોમાં ફરીથી લખીશું. જો તમે એ વિડીયો ન જોયો હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં અથવા તો આપણી યુટ્યુબ ચેનલ પરથી તમને મળી જશે અને જોઈને તમે સમજી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો શરૂઆત કરીએ. આપણે શબ્દોમાં આપેલી સંખ્યાને અંકોમાં લખીશું, પરંતુ એ કેવી સંખ્યા હશે? દશાંશ ચિહ્નવાળી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોની થોડીક વાત કરું તો તમને ખ્યાલ છે એ મુજબ આપણે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એ સંખ્યા મતલબ કે દશાંશ ચિહ્ન હોય, આ દશાંશ ચિહ્ન છે તો એની જે બાજુની સંખ્યા છે, જમણી બાજુની સંખ્યા, એ દશાંશમાં લખીશું આપણે, અને ડાબી બાજુની જે સંખ્યા છે એને પૂર્ણાંકમાં લખીશું. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? જે પણ કંઈ ડાબી બાજુ સંખ્યા હશે દશાંશ ચિહ્નની એ પૂર્ણાંકમાં લખાશે અને આની બાજુની દશાંશમાં. હવે દશાંશમાં લખીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખજો, દશાંશ ચિહ્ન પછી એક સંખ્યા હોય, જેમ કે આ દશાંશ ચિહ્ન છે એના પછી કોઈ એક સંખ્યા છે, તો આને એકમ અને દશક, દશકના સ્થાને દશાંશ ચિહ્ન છે એટલે આપણે આને દશાંશ લખીશું. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, દશાંશ ચિહ્ન પછી કોઈ બે સંખ્યા હોય તો એકમ દશક 100, તો આને આપણે શતાંશ લખીશું. અને દશાંશ ચિહ્ન પછી કોઈ ત્રણ સંખ્યા હોય, એકમ દશક 100 અને 1000, તો આને લખીશું સહસ્ત્રાંશ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે આપણે લખતા હોઈએ છીએ. પણ જ્યારે આ પ્રમાણે શબ્દોમાં આપેલું હોય તો આપણે અંકોમાં કેવી રીતે લખીશું એ સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલું આપણે એક ઉદાહરણ લીધું છે, એક સંખ્યા લીધી છે કે 5.7 દશાંશ. તો વિદ્યાર્થી મિત્રો, 5 પૂર્ણાંક, દશાંશ ચિહ્ન કરી દઈએ, 5 પૂર્ણાંક છે એટલે 5 અહીંયા લખી દઈએ વિદ્યાર્થી મિત્રો, 5 પૂર્ણાંક. હવે 7 દશાંશ એટલે એકમ દશક, એટલે અહીંયા આગળ કેટલા હશે? 7 હશે, એટલે એકમ દશક થઈ ગયા 5.7 દશાંશ. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને સમજ આમાં પડતી હશે. ન સમજ પડે તો આગળના ઉદાહરણ તમે જોજો કે કેવી રીતે હું કરાવું છું. હવે 13 પૂર્ણાંક વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા 13 પૂર્ણાંક છે, વસ્તુ બરાબર સમજો. 13 પૂર્ણાંક એટલે 13 પૂર્ણ સંખ્યા છે, પછી જ દશાંશ ચિહ્ન હશે. હવે 9 દશાંશ એટલે 9 દશાંશ, દશાંશ છે એટલે યાદ છે જ તમને કે દશાંશ ચિહ્ન પછી એક જ સંખ્યા હોય, અને કઈ હશે? 9. તો 9 દશાંશ થઈ ગયું. હવે 13.9 દશાંશ, આખી સંખ્યા વંચાશે વિદ્યાર્થી મિત્રો, 13.9 દશાંશ. હવે ત્રીજું જોઈએ, 18 પૂર્ણાંક. વિદ્યાર્થી મિત્રો, 18 પૂર્ણાંક એટલે 18 પૂર્ણ છે. 12 સત્તાંશ, સત્તાંશ છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સત્તાંશ હોય તો કેટલી સંખ્યા હશે પાછળ? 2. કેટલી? 12. તો એકમ દશક 100 સત્તાંશ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. 18.12 સત્તાંશ, એકમ દશક 100. વિદ્યાર્થી મિત્રો, હું જે કહેવા માંગુ છું તમે બિલકુલ સમજતા હશો, ધ્યાનથી જોજો. આગળ આપણે જો ઉદાહરણ થોડાક જોવાના છે, મતલબ કે હજી થોડીક પ્રેક્ટિસ મહાવરો કરવાનો છે. હવે 15 પૂર્ણાંક વિદ્યાર્થી મિત્રો, 15 પૂર્ણાંક છે એટલે 15 લખી દઈએ, 15 પૂર્ણાંક છે એટલે હવે 2 સત્તાંશ છે, અહીંયા પણ સમજો વિદ્યાર્થી મિત્રો, 2 સત્તાંશ એટલે કેટલી સંખ્યા હશે? 2. પણ અહીંયા 2 કીધા છે આપણે, એટલે 2 લખી દઈએ. તો એકમ દશક આ તો પૂર્ણ થતું નથી, સત્તાંશ છે એટલે 2 સંખ્યા જોઈએ તો અહીંયા આપણે 0 મૂકી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે એકમ દશક 100 તમારું સત્તાંશ થઈ ગયું, એટલે કે 15.2 સત્તાંશ. હવે આગળ જોઈએ 7.77 સત્તાંશ. વિદ્યાર્થી મિત્રો, 7 પૂર્ણાંક છે એટલે 7 લખી દઈશું આપણે. ચલો દશાંશ ચિહ્ન, કારણ કે 7 પૂર્ણ છે. 77 સત્તાંશ, 77 એટલે 2 અંક થાય વિદ્યાર્થી મિત્રો, અને સત્તાંશ એટલે 2 થઈ જ જવાના છે. આ 77 થઈ ગયા, એકમ દશક 100. ચલો હવે છઠ્ઠું, 7 સત્તાંશ. વિદ્યાર્થી મિત્રો, 7 સત્તાંશ કીધું છે એટલે પૂર્ણાંક સંખ્યા આપણી પાસે કોઈ નથી, એટલે દશાંશ ચિહ્ન હશે 7 સત્તાંશ. 7 સત્તાંશ છે વિદ્યાર્થી મિત્રો, એટલે 7 લખી દઈએ. 7 લખી દીધા, પણ એકમ દશક હજી કોઈ એક સંખ્યા ખૂટે છે, તો જ્યારે વચ્ચેની સંખ્યા ખૂટતી હોય તો તમારે ત્યાં લખવાનું છે 0. એટલે એકમ દશક 100, અહીંયા લખી દો 0, 0.07 એટલે એકમ દશક 100, 7 સત્તાંશ. હવે વિદ્યાર્થી મિત્રો, 7મું 64 સત્તાંશ. તો અહીંયા પણ પૂર્ણ સંખ્યા આપેલી નથી એટલે 0 અહીંયા આગળ આવશે, અને 64 સત્તાંશ એટલે 64 લખી દઈએ, એકમ દશક 100, આ 64 સત્તાંશ થઈ ગયું.